नमस्कार विद्यार्थी मित्रों, जय स्वामीनारायण। धोरण छ गणित प्रकरण पांच पायाना आकारोनी समझूती, जेमा आज आप छठा भागनो वीडियो जोई रहा छे। जेमा आज आप प्रश्न नंबर बेनी बात करिए कि जेमा जोड़का जोड़ो जो आपने कहू छे। तो प्रश्न नंबर बे जोईशू आपणे। सौथी पहला आपणे वात करीए एमां ए अने बी साइड जे आपेली छे तेमां ए साइडमां आपणने आप्युं छे त्रिकोणना माप, अने एनी सामे आपणे ए त्रिकोणनो प्रकार लखवानो छे। विद्यार्थी मित्रों, सौथी पहला आपणे पहेलुं लईशुं त्रण बाजुओना माप सरखा होय। हवे त्रण बाजुओना माप सरखा होय तेवो प्रकार आपणे त्रिकोणना प्रकारोमां शोधीए કે ત્રણ બાજુઓના માપ જો સરખા હોય તેવા ત્રિકોણને આપણે શું કહીએ છીએ? તો તેવા ત્રિકોણને આપણે સમબાજુ ત્રિકોણ કહીએ છીએ, જે સામે ઈમાં આપણને આપ્યું છે કે સમબાજુ ત્રિકોણ। આપણે હંમેશા જોડકા જોડવાના હોય ત્યારે પેપરમાં આપ્યું હોય તો આ જ રીતે જે નંબર હોય એ જ નંબર આપણે આપવાના, આંકડાકીય નંબર હોય એની સામે મૂળાક્ષર હોય તો એ રીતે આપણે લખવાનું। બીજામાં કીધું છે બે બાજુઓના માપ સરખા હોય, સેકન્ડ બે બાજુઓના માપ સરખા હોય આપણે જાણીએ છીએ, આપણે તેને શું કહીએ છીએ? સમદ્વિ બાજુ ત્રિકોણ, કે જેમાં બે બાજુઓના માપ સરખા હોય। હવે પાઠ્યપુસ્તકમાં આપણે જોઈએ સમદ્વિ બાજુ ત્રિકોણ ક્યાં આપ્યું છે, તો જી, તો એમાં લખીશું જી, પછી નામ લખીશું પ્રકાર એનો સમદ્વિ બાજુ ત્રિકોણ। ત્યારબાદ ત્રણ નંબરમાં આપણને કહ્યું છે, ત્રણ નંબરમાં શું કહ્યું છે? બધી બાજુઓના માપ ભિન્ન હોય, ભિન્ન એટલે વિદ્યાર્થી મિત્રો જુદા જુદા, બધી બાજુઓના માપ ભિન્ન હોય, બધી બાજુઓના માપ ભિન્ન હોય। હવે બધી બાજુના માપ ભિન્ન હોય તેને આપણે વિષમ બાજુ ત્રિકોણ કહીએ છીએ, જે આપણને જોડકામાં આપ્યો છે એમાં આપણે લખીશું એ વિષમ બાજુ ત્રિકોણ, ભિન્ન એટલે જુદા જુદા। પછી ત્રણ લઘુકોણ હોય, ચોથામાં કહ્યું છે ત્રણ લઘુકોણ હોય, લઘુકોણ કોને કહીએ તેના વિશે આપણે આના પહેલાં પાંચમા ભાગના વિડીયોમાં ચર્ચા કરી હતી કે જે ત્રિકોણના ત્રણે ત્રણ ખૂણાના માપ 90° કરતાં ઓછા હોય તો તેને આપણે લઘુકોણ ત્રિકોણ કહીએ। તે લઘુકોણ ત્રિકોણ આપણને આપ્યો છે એફમાં, તો આપણે લખીશું એફમાં લઘુકોણ ત્રિકોણ। ત્યારબાદ પાંચ નંબરમાં આપણને કહ્યું એક કાટખૂણો હોય, એક કાટખૂણો હોય, તો આપણે પાંચમા ભાગના વિડીયોમાં આકૃતિ સાથે અભ્યાસ કર્યો કે કોઈ પણ ત્રિકોણ આપ્યો હોય એમાં કોઈ બી એક ખૂણો કાટખૂણો હોય એટલે કે 90° હોય તો તેને આપણે કહીએ છીએ કાટકોણ ત્રિકોણ, અને કાટકોણ ત્રિકોણ આપણને આપ્યું છે ડીમાં, તો આપણે લખીશું ડી કાટકોણ ત્રિકોણ।
प्रकार। ત્યારબાદ છઠ્ઠા નંબરમાં જોઈએ એક ગુરુ કોણ હોય, એક ગુરુ કોણ હોય। ગુરુ કોણ એટલે કે જે ખૂણાનું માપ 90° કરતાં વધુ હોય, કોઈ ત્રિકોણની અંદર કોઈ પણ એક ખૂણો બી જેનું માપ 90° કરતાં વધુ હોય તો તેવા ખૂણાને, તેવા ત્રિકોણને આપણે ગુરુકોણ ત્રિકોણ કહીએ। તો આપણે જોઈએ પાઠ્યપુસ્તકમાં કે ગુરુકોણ ત્રિકોણ આપણને શેમાં આપ્યું છે, એ સીમાં। તો આપણે સી કરીને લખીશું ગુરુકોણ ત્રિકોણ। ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, બે બાજુઓ સરખી અને એક કાટખૂણો હોય, સાત નંબરમાં બે બાજુઓ સરખી તથા એક કાટખૂણો। તો આવો પણ આપણે ત્રિકોણ દોર્યો હતો અને અગાઉના વિડીયોમાં, અને એનો જવાબ આપણને મળશે બીમાં, જે છે કાટખૂણો ધરાવતો સમદ્વિ બાજુ ત્રિકોણ। કાટખૂણો ધરાવતો સમદ્વિ બાજુ ત્રિકોણ। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન નંબર બે જેના જોડકાની વાત કરી, જેમાં એક બાજુ ત્રિકોણના માપ આપ્યા છે અને બીજી બાજુ ત્રિકોણના પ્રકાર આપ્યા છે, જે આપણે સામેથી શોધીને લખવાના હોય છે। ત્યારબાદ આપણે નેક્સ્ટ વિડીયોમાં પ્રશ્ન નંબર 3ની ચર્ચા કરીશું। દરેક વિદ્યાર્થીને જય સ્વામિનારાયણ।